હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિલ્હીની ફેમસ દૌલત ચાટ. એને લખનૌમાં મલૈયો પણ કહેવામાં આવે છે અને એ બનાવવાની બહુ જ પ્રોસિજર લાંબી છે. તમારે ઓવરનાઇટ એનું દૂધ બોઇલ કરવું પડે ને બધું કરવું પડે, પણ મેં આના માટે ઇઝી સોલ્યુશન કાઢ્યું છે કે આપણે વ્હીપિંગ ક્રીમ યુઝ કરશું, કુલ વ્હીપ, અને એ સ્વીટન છે એટલે આપણે શુગર પણ મિક્સ કરવાની જરૂર નથી. અને મેં અહીંયા ઓલરેડી એક ભાગ છે સેફરનથી મેં વ્હીપ ક્રીમનો કરી દીધેલો છે અને એક ભાગમાં મેં આ રોઝ સિરપ એડ કરી દીધું છે એટલે પિંક બનાવી દીધું છે. અને આ સેફરનવાળી ફ્લેવર છે અને આ આપણી પ્લેન ફ્લેવર છે. તો આપણે છે ને એને ટ્રિપલ લેયરમાં તૈયાર કરશું. એટલે પહેલાં આપણે એડ કરશું પિંક વન. આપણે આમાં ટ્રિપલ લેયર તૈયાર કરીએ છીએ અને હવે આપણે એડ કરશું વ્હાઈટ અને એની ઉપર આપણે કરશું એડ યલો, ધ સેફરન વન. અને હવે આપણે એની ઉપર આલમંડ, કેશ્યુ, પિસ્ટાચિયો અને તૂટી ફૂટી અને ચીકી, આપણે ચીકી એડ કરી દઈશું. અને તમે જોઈ શકો છો એ ટ્રિપલ લાગે છે, બહુ જ ડિલિશિયસ અને લાગે છે, મસ્ત લાગે છે. યુઝ્યુઅલી ટ્રેડિશનલ રીતે તે કુલડીમાં કરે છે, પણ આ આપણે નોન ટ્રેડિશનલ બનાવ્યું છે, મોડર્ન રીતે, ક્વિક એન્ડ ઇઝી and very tasty. So please try it at home. Thank you for watching. Please like, share and subscribe my channel. Bye.